ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. તો હવે આપણે ગયા લેક્ચરની અંદર ફિનોલની બનાવટ છે તો એ ફિનોલના બનાવટની વાત કરી, તો ત્યાર પછી આજના લેક્ચરની અંદર આપણે વાત કરવાની છે. તો આજના લેક્ચરની અંદર ફિનોલ અને આલ્કોહોલના ભૌતિક ગુણધર્મનો અભ્યાસ કરવાનો છે. શું અભ્યાસ કરવો છે? આલ્કોહોલ અને ફિનોલના ભૌતિક ગુણધર્મ કોના જેવા હશે? આલ્કોહોલ અને ફિનોલના ભૌતિક ગુણધર્મ તો કે આપણે હેલો આલ્કેન અને હેલોએરિન છે એની અંદર આપણે સમજ્યા તો એના જેવા જ છે. એ શું છે? ભૌતિક ગુણધર્મ હશે. તો એની અંદર ભૌતિક ગુણધર્મની અંદર આપણે વાત કરીએ તો આલ્કોહોલ અને ફિનોલ, શેની વાત કરવાની છે? આલ્કોહોલ અને ફિનોલ. તો આલ્કોહોલ અને ફિનોલના જે ભૌતિક ગુણધર્મ છે તો એની અંદર તફાવત તમને બધાને ખબર છે કે ભાઈ આલ્કોહોલનું સામાન્ય સૂત્ર શું છે? તો કે આર ઓ એચ, એટલે આલ્કાઇલ સાથે કોણ જોડાયેલું છે? હાઇડ્રોક્સિલ સમૂહ જોડાયેલો છે. અને ફિનોલ છે તો ફિનોલનું સામાન્ય સૂત્ર શું કહેવાય? આપણે આર એ આર ઓ એચ. શું કહેવાય? એ આર ઓ એચ. તો એ આર એટલે શું થાય? એરાઇલ સમૂહ સાથે કોણ જોડાયેલું છે? હાઇડ્રોક્સિલ સમૂહ જોડાયેલો છે. તો એના ફિનોલ, આલ્કોહોલ અને ફિનોલ સંયોજનોના ગુણધર્મો મુખ્યત્વે કોના કારણે હોય છે? હાઇડ્રોક્સિલ સમૂહના કારણે હોય છે. તો ફિનોલ અને આલ્કોહોલના ભૌતિક ગુણધર્મો છે એ કોના કારણે, કયા સમૂહના કારણે? હાઇડ્રોક્સિલ સમૂહ છે તો એ હાઇડ્રોક્સિલ સમૂહના કારણે એના ભૌતિક ગુણધર્મો અને ભૌતિક ગુણધર્મો છે એ આલ્કોહોલ અને ફિનોલના છે. એ ભૌતિક ગુણધર્મ એના ઉપર આધાર રાખે છે, એના સ્વભાવ ઉપર આધાર રાખે છે. તો એની અંદર મુખ્યત્વે આલ્કાઇલ અને એરાઇલ સમૂહના સ્વભાવ આ ગુણધર્મને સંપૂર્ણ છે એ ફેરફાર લાવે છે. તો એની અંદર આપણે એના ગુણધર્મ છે એની અંદર પેલો ગુણધર્મની આપણે વાત કરીએ તો એના ઉત્કલન બિંદુની વાત કરવી છે. શેની વાત કરવી છે? એના ઉત્કલન બિંદુ. તો ઉત્કલન બિંદુ છે એ ઉત્કલન બિંદુ આપણે સમજીએ તો આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો છે એના ઉત્કલન બિંદુ કાર્બન સંખ્યાની, કાર્બન પરમાણુની સંખ્યાની વધવાની સાથે શું થશે? તો વધવાની સાથે છે એ વાન્ડરવાલ્સ બળ વધશે. તો એ વાન્ડરવાલ્સ બળ વધવાના કારણે છે એ વધે છે. તો વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ પહેલો પોઈન્ટ હું અહીં લખું છું. આલ્કોહોલ અને ફિનોલ સંયોજન, આલ્કોહોલ અને ફિનોલ સંયોજન, આલ્કોહોલ અને ફિનોલ, તો આલ્કોહોલ અને ફિનોલ સંયોજનોના, ફિનોલ સંયોજનો છે એ સંયોજનોના, સંયોજનોના ઉત્કલન બિંદુ, ઉત્કલન બિંદુ, ઉત્કલન બિંદુ કાર્બન પરમાણુની સંખ્યા, કાર્બન પરમાણુની સંખ્યા છે એ પરમાણુની સંખ્યાની વધવાના સાથે વધે છે. કાર્બન પરમાણુની, પરમાણુની સંખ્યા, સંખ્યા વધવાની, વધવાની સાથે, વધવાની સાથે શું થાય છે? તો વધવાની સાથે વધે છે. તો એની અંદર આપણે બધાને જ ખબર છે કે આલ્કોહોલ અને ફિનોલની અંદર સંયોજનો છે એના ઉત્કલન બિંદુ કાર્બન છે એ કાર્બન પરમાણુની સંખ્યા વધશે એટલે એનો આણ્વીય દળ એ વધશે, અને આણ્વીય દળ વધશે એટલે વાન્ડરવાલ્સ બળમાં શું થશે? વધારો થશે. તો એવો એક ક્રમ તમને સમજાવું. સી એચ થ્રી ઓ એચ એટલે શું છે? ફિનોલ. સી એચ થ્રી ઓ એચ એટલે મિથેનોલ. પછી સી એચ થ્રી સી એચ ટુ ઓ એચ એટલે શું થશે? ઇથેનોલ. પછી એવી જ રીતે સી એચ થ્રી સી એચ ટુ સી એચ થ્રી સી એચ ટુ ઓ સી એચ ટુ ઓ એચ એટલે શું થશે? પ્રોપેનોલ. તો હવે બધાને તમને ખબર છે કે આની અંદર જેમ જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધતી જશે તેમ તેમ તેના ઉત્કલન બિંદુમાં શું જોવા મળશે? વધારો છે એ વધારો જોવા મળે છે. કારણ કે વાન્ડરવાલ્સ બળ વધશે એટલે એને તોડવા માટે ઊર્જા છે એ શું આપવું જોઈએ? વધારે આપવી જોઈએ. તો એ મેં તમને આ બધા ગુણધર્મો એલો આલ્કેન અને એલો એરિનમાં સમજાવ્યા તા એ જ છે ઉત્કલન બિંદુના. બીજો એક પોઈન્ટ છે એ પણ બધાને ખબર છે કે જ્યારે એના શું હોય? આણ્વીય સૂત્ર સમાન હોય તો આલ્કોહોલમાં છે એ કાર્બન શૃંખલાની શાખા વધવાની સાથે ઉત્કલન બિંદુમાં શું થાય? ઘટાડો. તો આલ્કોહોલ કાર્બન, આલ્કોહોલમાં, આલ્કોહોલમાં, આલ્કોહોલમાં કાર્બન પરમાણુની છે એ શું થશે? તો કાર્બન પરમાણુની છે એ પરમાણુની સંખ્યા, કાર્બન આલ્કોહોલ સંયોજનમાં કાર્બન પરમાણુની શાખા શું જોવાનું છે? આપણે અહીંયા શાખા જોવાની છે. તો કાર્બન શૃંખલામાં, કાર્બન શૃંખલામાં, કાર્બન શૃંખલામાં શાખા, કાર્બન શૃંખલામાં છે એ શું થશે? તો કાર્બન શૃંખલામાં છે એ શાખા વધવાની સાથે, શાખા વધવાની સાથે તો કાર્બન પર,
શૃંખલામાં છે એ શાખા વધવાની સાથે છે, એ શાખા વધવાની સાથે શું થશે? તો શાખા વધવાની સાથે ઉત્કલન બિંદુમાં, શાખા વધવાની સાથે ઉત્કલન બિંદુમાં છે એ ઉત્કલન બિંદુમાં શું થશે? તો ઉત્કલન બિંદુમાં ઘટાડો છે એ ઘટાડો થાય છે. ઓકે, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે આલ્કોહોલના છે એ કાર્બન શૃંખલામાં છે એ શાખા વધવાની સાથે એના ઉત્કલન બિંદુમાં શું થશે? ઘટાડો થશે. તો એનું પણ કારણ તમને મેં કીધું હતું કે એની સપાટીનું ક્ષેત્રફળ છે એ શું થશે? તો સપાટીનું ક્ષેત્રફળ છે એ ઘટે છે. તો એ સપાટીનું ક્ષેત્રફળ ઘટશે તો એનું એક ઉદાહરણ લઈએ આપણે. તો એની અંદર આપણે CH3, CH2, CH2, CH2OH શું લીધું આપણે? બ્યુટેનોલ. તો આમાં જો કાર્બન શૃંખલા છે એમાં શાખા નથી, પણ હજી તમને એમ કહું કે ભાઈ CH3CH, અહીંયા CH3, અહીંયા CH2OH, અને હજી એવી જ રીતે CH3C CH3 CH3 OH, બધાને ખબર છે આ ત્રણેય એના શું છે? સમઘટકો છે. શું છે? સમઘટકો. એટલે આના આણ્વીય સૂત્ર અને આણ્વીય દળ કેવા હોય? સરખા. પણ આની અંદર એક પણ શાખા નથી, અહીંયા છે એક શાખા છે, અહીંયા બે શાખા છે. તો તમને બધાને ખબર પડે કે જેમ જેમ શાખા વધવાની સાથે તેના ઉત્કલન બિંદુમાં ઘટાડો થશે, એટલે આનું ઉત્કલન બિંદુ આના કરતાં ઓછું અને સૌથી ઓછું આનું. ઓકે, સંપર્ક સપાટીમાં શું થાય? ઘટાડો થાય. તો એ પણ કારણ આપણે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનોની અંદર ભણી ગયા છીએ. આપણે બધાને હાલો, તો ઉત્કલન બિંદુ છે એ આપણે કમ્પ્લીટ કર્યો. હવે આલ્કોહોલ અને ફિનોલ છે તો એ ફિનોલના ઓએચ સમૂહ છે એ શું કરશે? તો એ ઓએચ સમૂહ છે એ આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ બનાવે છે. તો એની અંદર આપણે આંતર આણ્વીય હાઇડ્રોજન બંધની વાત કરવી છે. તો આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ, તો આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ, તો આંતર આણ્વીય હાઇડ્રોજન બંધ છે એ આપણે સમજવો હોય તો બધાને ખબર જ છે કે એની અંદર ROH એટલે શું થશે? આલ્કોહોલ. હવે જો આ ઓક્સિજન આંશિક ધન વીજભાર, આ હાઇડ્રોજન આંશિક, એટલે ઓક્સિજન આંશિક ઋણ વીજભાર અને હાઇડ્રોજન આંશિક ધન વીજભાર. બીજો અણુ લ્યો તમે, તો બીજો અણુ તમે આ લીધો આલ્કોહોલનો, તો આ હાઇડ્રોજન આંશિક ધન વીજભાર, તો આના વચ્ચે છે આંતર આણ્વીય આકર્ષણ બળ બને અને જે બંધ બનાવે એને આપણે કયો બંધ કહીએ છીએ? તો એને આપણે કયો બંધ કહીએ છીએ? હાઇડ્રોજન બંધ. ઓકે, સમજણ પડી. તો એની અંદર આવા અણુઓ છે એ આગળ આગળ છે એ આવા શું કરશે? તો આવા છે એ શું કરશે? હાઇડ્રોજન બંધ બનાવશે. તો આ છે એ શું બનશે? એની અંદર હાઇડ્રોજન બંધ બનાવશે. ઓકે, હાલો. તો આ જે છે એ કોની અંદર? તો કે આલ્કોહોલની અંદર હાઇડ્રોજન બંધ બન્યો. તો એવું જ ઉદાહરણ છે એ તમે કોની અંદર સમજો? તો એવું જ ઉદાહરણ છે એ OH, પછી છે એની સાથે બીજો તમે ફિનોલનો અણુ લ્યો તો એની અંદર પણ છે એ શું થશે? ઓક્સિજન આંશિક ઋણ વીજભાર, હાઇડ્રોજન આંશિક ધન વીજભાર. તો આના વચ્ચે છે એ પણ શું થશે? આંતર આણ્વીય આકર્ષણ બળ છે એ આંતર આણ્વીય આકર્ષણ બળના કારણે શું થશે? હાઇડ્રોજન બંધ છે એ બનાવે છે. ઓકે, તો હવે એની અંદર આપણે એ નોંધવું અહીંયા જરૂરી છે કે ભાઈ સમાન આણ્વીય દળ ધરાવતા અન્ય સમાન છે એ શું થશે? સમાન આણ્વીય દળ ધરાવતા છે એ આણ્વીય દળ ધરાવતા સમાન આણ્વીય દળ છે એ આણ્વીય દળ ધરાવતા અન્ય વર્ગના સંયોજનો, અન્ય વર્ગોના સંયોજનો, અન્ય વર્ગોના છે એ વર્ગોના સંયોજનો, અન્ય વર્ગોના છે એ વર્ગોના સંયોજનો, અન્ય વર્ગોના છે એ વર્ગોના સંયોજનો જેવા કે હાઇડ્રોકાર્બન, જેવા કે હાઇડ્રોકાર્બન, ઇથર, હેલો આલ્કેન, હેલોએરિન અને હેલોએરિન સંયોજનો હોય, હેલોએરિન સંયોજનો. તો હેલોએરિન સંયોજનોની સરખામણીમાં આલ્કોહોલ અને ફિનોલ છે તો એ ફિનોલના સંયોજનોના ઉત્કલન બિંદુ છે એ ઉત્કલન બિંદુ કેવા હોય? તો એના ઉત્કલન બિંદુ છે એ કેવા જોવા મળશે? ઊંચા જોવા મળે છે. શા માટે? સમજાવજો, અહીં ધ્યાન આપજો. હાઇડ્રોકાર્બન સંયોજન તમે લેશો એની અંદર પણ હાઇડ્રોજન બંધ નથી, ઇથરમાં પણ હાઇડ્રોજન બંધ નહીં બને, હેલો આલ્કેન અને હેલોએરિન સંયોજનમાં પણ આવો હાઇડ્રોજન બંધ બનતો નથી. એટલા માટે શું થશે? તો આલ્કોહોલ અને ફિનોલના છે
એ શું થશે તો આલ્કોહોલ અને ફિનોલના છે ઉત્કલન બિંદુ ઊંચા જોવા મળશે. તો એનું આપણે એક ઉદાહરણ લેવું છે, ઇથેનોલ અને પ્રોપેનોન. ઇથેનોલ એટલે આપણે શું લેશું, CH3CH2OH, એટલે આપણે શું લીધું, ઇથેનોલ. તો ઇથેનોલ છે તો ઇથેનોલનું આપણે આણ્વીય દળ, સમાન આણ્વીય દળ શબ્દ વાપર્યો હતો ને, તો આનું આણ્વીય દળ છે એ શું થશે, તો આનું આણ્વીય દળ છે 46 ગ્રામ પ્રતિ મોલ. ઓકે, હવે એની અંદર છે પ્રોપેનોન, તો એની અંદર ઇથેનોલ અને પ્રોપેનોનના આણ્વીય દળ સમાન છે. પ્રોપેનોન એટલે શું થશે, તો પ્રોપેનોન એટલે છે પ્રોપેનના, તો CH પ્રોપેન, તો પ્રોપેન છે CH3CH2CH3. ઓકે, તો કાર્બન છે એ કેટલા, તો કાર્બન 3 એટલે 12 તેરી 36, 36 ને 6 એટલે કેટલા થયા, 12 તેરી 36, અને એની અંદર 3 ને 3 6 ને 1 8 એટલે કેટલા થયા, 4 ને 4 એટલે કેટલો થયા, 44, એટલે આનો આણ્વીય દળ છે એ કેટલો થયો, 44, એટલે બેનો સમાન જ કહેવાય ને, તો 44 ગ્રામ, જાજો તફાવત નથી હો, ગ્રામ પ્રતિ મોલ. 12 તેરી 36 અને 3 ને 3 6 6 ને 2 8, 36 ને 8 44. ઓકે, હાલો, તો એની અંદર છે આ શું છે, પ્રોપેનો છે. હવે જુઓ, બેના આણ્વીય દળ લગભગ સમાન, બહુ જાજો તફાવત નથી, એટલે હવે એની અંદર તમને ખબર પડે કે આ સંયોજન છે એ હાઇડ્રોકાર્બન છે અને આ આલ્કોહોલ છે. તો આલ્કોહોલ છે એનું ગલન બિંદુ છે, ઉત્કલન બિંદુ કેવું હશે, ઊંચું હશે. શું કા, કારણ કે એની અંદર તમને ખબર છે કે આના અણુઓ વચ્ચે છે એ હાઇડ્રોજન બંધ બને છે, અહીંયા હાઇડ્રોજન બંધ બનતો નથી. તો એની અંદર છે આનું જે ઉત્કલન બિંદુ છે, તો એ ઉત્કલન બિંદુ આપને અહીંયા આપેલું છે, તો ઇથેનોલનું આપેલું છે આપને, કેટલું આપેલું છે, 300 ને છે એ કેટલું આપેલું છે, 51 કેલ્વિન આપેલું છે, અને પ્રોપેનનું છે એ કેટલું આપેલું છે, 231 કેલ્વિન. એવી જ રીતે એક ઇથર સંયોજનનું ઉદાહરણ પણ આપેલું છે, તો ઇથરની અંદર તમને આપ્યું છે મિથોક્સીમિથેન. શું આપ્યું છે, મિથોક્સીમિથેન. તો મિથોક્સીમિથેન છે, તો મિથોક્સીમિથેનનું આણ્વીય દળ પણ 46. શું છે, મિથોક્સીમિથેન. તો મિથોક્સીમિથેન છે, તો મિથોક્સીમિથેનનો પણ આણ્વીય દળ કેટલો છે, તો એનો આણ્વીય દળ છે 46 ગ્રામ પ્રતિ મોલ છે. ઓકે, તો આ આણ્વીય દળ પણ જો એની અંદર એનું પણ છે એ શું થશે, તો એનું પણ ઉત્કલન બિંદુ છે આલ્કોહોલ કરતાં ઓછું, એટલે કેટલા કેલ્વિન આપ્યું છે, 248 કેલ્વિન. તમારે યાદ રાખવા નથી, પણ ક્રમ પૂછે તો ક્રમ તમને આવડવો જોઈએ. ઓકે, હાલો, તો એની અંદર આલ્કોહોલ સંયોજનોના ઊંચા ઉત્કલન બિંદુ મુખ્યત્વે છે આંતર આણ્વીય હાઇડ્રોજન બંધની હાજરીના કારણે, અને જે આપણે આ કીધું ઇથર સંયોજન અને હાઇડ્રોકાર્બન સંયોજનો છે એની અંદર ગેરહાજર હોય છે. તો સમજાઈ ગયું. હાલો, ત્યાર પછીનો ભૌતિક ગુણધર્મની વાત કરીએ, તો ત્યાર પછીનો જે ભૌતિક ગુણધર્મ છે એ શું છે, તો ત્યાર પછીનો ભૌતિક ગુણધર્મ દ્રાવ્યતા. તો બધાને ખબર જ છે હાઇડ્રોજન બંધ બનાવે એટલે આલ્કોહોલ અને ફિનોલ સંયોજન છે એની પાણીમાં દ્રાવ્યતા છે એ આકૃતિમાં દર્શાવ્યા મુજબ હોય છે. તો એની અંદર આપણે શું કરીએ, તો એની અંદર છે એ તમને બધાને ખબર છે કે ભાઈ જે આલ્કોહોલ CH3CH2CH2OH, ઓકે, હાલો, હવે એની અંદર તમને ખબર છે આ ઓક્સિજન છે, તો એ ઓક્સિજન પાણી હોય તો પાણીના એક અણુ આ જે છે, તો એ આ અણુ છે એ હાઇડ્રોજન બંધ અહીંયા બનશે, પાણી અને આલ્કોહોલના અણુ, હજી છે એ એક હાઇડ્રોજન પાણીનો અણુ છે એ અહીંયા હાઇડ્રોજન બંધ બનાવશે, તો એના કારણે છે એ શું થશે, તો એ પાણીની અંદર દ્રાવ્ય થશે. તો તેઓની પાણીના અણુઓ સાથે છે એ હાઇડ્રોજન બંધ બનાવવાની ક્ષમતાના કારણે હોય છે, અને તેમની દ્રાવ્યતા છે એ આલ્કાઇલ એરાઇલ સમૂહના કદ વધવાની સાથે ઘટે છે. આ એક વસ્તુ ખાસ યાદ રાખજો MCQની અંદર. શું કીધું છે કે તેમની દ્રાવ્યતા આલ્કાઇલ અથવા એરાઇલ, આલ્કાઇલ અથવા એરાઇલ, તો આલ્કાઇલ અથવા એરાઇલ છે, તો એ એરાઇલ સમૂહના છે એ સમૂહોના કદ વધવાની સાથે શું થશે, તો કદ વધવાની સાથે ઘટે છે. કદ વધવાની સાથે શું થશે, તો કદ વધવાની સાથે ઘટે છે. ઓકે, તો એની અંદર જે આલ્કોહોલ હોય તો એની અંદર આલ્કાઇલ સમૂહનું જેમ કદ વધશે, તો તે કદ વધવાની સાથે છે એની શું થશે, તો કદ વધવાની સાથે તેની દ્રાવ્યતા છે, તો એ દ્રાવ્યતામાં શું થશે, તો દ્રાવ્યતામાં છે એ ઘટાડો થશે. તો એની અંદર આપણે વાત કરીએ, તો એનું ઉદાહરણ આપું તમને કે ભાઈ CH3CH2OH, હવે પછી લખું CH3CH2CH2OH, ઓકે,
હવે આમાંથી દ્રાવ્યતા છે એ વધારે કોની છે? તો દ્રાવ્યતા વધારે છે એ ઇથેનોલની હશે. પ્રોપેનોલની દ્રાવ્યતા ઓછી થશે. શા માટે? તો અહીંયા આલ્કાઇલ છે એના કરતાં અહીંયા જે આલ્કાઇલ ક્રિયાશીલ સમૂહ છે એનું કદ કેવું હોય? મોટું. તો કદ મોટું હોવાના કારણે તેની દ્રાવ્યતામાં છે એ શું થશે? ઘટાડો થશે. તો આ છે એ એમસીક્યુની અંદર, નીટની અંદર પૂછાય તો આપને છે એ ખબર હોવી જોઈએ. ઓકે, હાલો. અને નીચું આણ્વીય દળ ધરાવતા મોટાભાગના આલ્કોહોલ સંયોજનો છે એ પાણી સાથેના બધા જ પ્રમાણમાં મિશ્રિત થાય છે. તો તમને ખબર જ છે કે ઇથેનોલ છે એ પાણી મિશ્રિત જ છે. તો એ સંપૂર્ણપણે છે એ શું થશે? તો સંપૂર્ણપણે છે એ શું થશે? દ્રાવ્ય થશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે છે એ શું ભણ્યા? એના ભૌતિક ગુણધર્મ. અને ભૌતિક ગુણધર્મ છે એના ઉપરથી આપણે એક કોયડો આપેલો છે, તો એ કોયડો જોઈ લઈએ. તો એ કોયડો પણ છે એ તમને આવડવો જોઈએ. હાલો, તો કોયડાની અંદર વાત કરી છે, બે સિરીજ આપેલી છે. તો એ બે સિરીજની અંદર તમારે એના ઉત્કલન બિંદુના ચડતા ક્રમની અંદર ગોઠવવાનું છે. ઓકે, તો એની અંદર નામ આપ્યા છે, પણ નામ ઉપરથી તમને ક્યારેય ખબર નહીં પડે. મેં તમને ઘણી વખત કીધું છે, જો નામકરણ નહીં આવડે ને તો ઘણા બધા એમસીક્યુ એવા હશે તમને આવડતું હશે પણ તમે છે એને એક્સપ્લેન કરી શકશો નહીં. તો એની અંદર તમને બધાના પહેલાં શું આપ્યા છે? તો પેલા નામ ઉપરથી એના બંધારણ દોરતા આવડવા જોઈએ. તો પેલો કોયડો સોલ્વ કરીએ, પેન્ટેન વન ઓલ, એટલે ખબર છે બધાને, CH3CH2CH2CH2OH. તો એની અંદર આને શું કહેવાય? હજી એક CH3, ઓકે, પેન્ટેન એટલે પાંચ કાર્બન, CH3CH2CH2CH2CH2OH, એટલે આ જે છે એને શું આપણે કહેશું? પેન્ટેન વન ઓલ. શું મળ્યું આપને? પેન્ટેન વન ઓલ. ઓકે, હાલો. ત્યાર પછી આપણે બીજું એનું ઉદાહરણ આપેલું છે, પેન્ટેન વન ઓલ. તો એની અંદર ત્યાર પછી છે એ આપણે કોયડાની અંદર કીધું છે, બ્યુટેન વન ઓલ. તો બ્યુટેન વન ઓલ CH3CH2CH2CH2OH, એટલે આને શું કહેવાય? બ્યુટેન વન ઓલ. ઓકે, ત્યાર પછીનું આપ્યું છે બ્યુટેન ટુ ઓલ. તો ત્યાર પછીનું બ્યુટેન ટુ ઓલ CH3CH2CHOH CH3, એટલે આને શું કહેવાય? બ્યુટેન ટુ ઓલ. ત્યાર પછી આપ્યું છે ઇથેનોલ. તો ઇથેનોલ એટલે શું થશે? તો ઇથેનોલ એટલે શું થશે? તો એની અંદર ઇથેનોલની અંદર આપણે વાત કરીએ એટલે CH3CH2OH. ઓકે, હાલો. અને ત્યાર પછી પ્રોપેન વન ઓલ. પ્રોપેન વન ઓલ એટલે CH3CH2CH2OH, પ્રોપેન વન ઓલ. અને મિથેનોલ, મિથેનોલ એટલે CH3OH. હાલો, બધાના બંધારણ આવડી ગયા. તો બંધારણ ઉપરથી તમારે ઉત્કલન બિંદુના છે ચડતા ક્રમમાં, એટલે સૌથી જો મિથેનોલ છે એનું શું હોય? તો મિથેનોલનું સૌથી છે ઉત્કલન બિંદુ ઓછું હોય ચડતા ક્રમમાં, એટલે ઓછું. પછી એના કરતાં વધારે, તો એના કરતાં જેમ કાર્બન પરમાણુની સંખ્યા વધે, તો કાર્બન પરમાણુ અહીંયા એક હતો, અહીંયા બે કાર્બન પરમાણુ છે, એટલે એના કરતાં એનુંથી વધારે કોનું હોય? ઇથેનોલનું હોય. ઓકે, ઇથેનોલ કરતાં વધારે કોનું હોય? તો ઇથેનોલ કરતાં વધારે ત્રણ કાર્બન, એટલે પ્રોપેનોલનું. તો એના કરતાં વધારે છે એ કોનું હોય? પ્રોપેનોલ. હવે એના કરતાં વધારે તમારી પાસે બે આવ્યા, બ્યુટેન વન ઓલ અને બ્યુટેન ટુ ઓલ. તો એની અંદર પેલા કોણ આવશે? તો જો આની અંદર એક શાખા છે, અથવા આ બંધારણ આમ ન ખબર પડતી હોય તો હું આમ દોરું એટલે તમને ખ્યાલ આવે, CH3CH2CH CH3OH, આમે લખી શકાય ને? તો જો આની અંદર એક શું થઈ? ઉપશાખા. આની અંદર એકેય શાખા નથી, એટલે શું કીધું તું? જેમ શાખા વધે તેમ એનું શું થશે? તો તેમ એનું ઉત્કલન બિંદુ ઘટશે. તો એની અંદર હવે તમારે છે આ વાત કરતા હોય તો એની અંદર છે એના કરતાં પ્રોપેનોલ કરતાં વધારે છે એ કોનો આવશે? તો પ્રોપેન વન ઓલ કરતાં છે અહીં પ્રોપેનોલ, અથવા પ્રોપેન વન ઓલ, પ્રોપેન વન ઓલ કરતાં છે એ વધારે કોનો આવશે? તો એના કરતાં વધારે છે બ્યુટેન ટુ ઓલ. તો બ્યુટેન ટુ ઓલ આવશે. અને એના કરતાં વધારે છે બ્યુટેન વન ઓલ. અને સૌથી વધારે છે એ કોનું હશે? તો સૌથી વધારે પેન્ટેન વન ઓલ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હાલો. તો હવે આવી જ રીતે આવો બીજો કોયડો આપેલો છે એ તમારે જાતે તમારે કરવાનો છે. અને એની અંદર છે એ તમારે શું કરવાનું છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો તમારે છે એ મિથેનો પેન્ટેન વન ઓલ, એનબ્યુટેન, પેન્ટેનાલ અને ઇથોક્સી ઇથેન, તો એ તમારે જાતે કરવાનો છે. ઓકે, હાલો. એનબ્યુટેન એટલે જો તમને ખબર હોવી જોઈએ શું છે, હેલો આલ્કેન. ઇથોક્સી ઇથેન એટલે ઇથર.
અને પેન્ટેનાલ એટલે આલ્ડીહાઈડ અને પેન્ટેન વન ઓરલ એટલે આલ્કોહોલ, બધાને આવડે એવો જ છે. પહેલાં છે એ શું હોય, હાઇડ્રોકાર્બનના સૌથી ઓછો, એના કરતાં ઇથરનો વધારે, એના કરતાં આલ્ડીહાઈડનો વધારે અને એના કરતાં આલ્કોહોલનો વધારે. હાલો કરાવી દો એટલે તમને ખ્યાલ આવે. આ એમસીક્યુ આ મોસ્ટ એમપી છે, કરાવી દો તમને બોર્ડ ઉપર. તો એની અંદર બી છે, તો બીની અંદર તમને આપ્યું છે પેન્ટેન વન ઓલ, એટલે જો હું એ લખું છું CH3CH2CH2CH2CH2OH પેન્ટેન વન ઓલ. ઓકે, બીજું તમને આપ્યું છે એન બ્યુટેન, એન બ્યુટેન એટલે CH3CH2CH2CH3, શું થશે એન બ્યુટેન. ઓકે, અને ત્યાર પછી પેન્ટેનાલ, પેન્ટેનાલ એટલે શું થશે CH3CH2CH2CH2 પેન્ટેનાલ, નાલ એટલે આલ્ડીહાઈડ CHO. ઓકે, અને ત્યાર પછી પેન્ટેન વન પેન્ટેનાલ ઇથોક્સીથેન, એટલે ઇથોક્સીથીન ખબર છે ને, કાલે નામકરણ સમજાયું, ઇથોક્સો ઇથોક્સીથેન CH3CH2O CH2CH3. ઓકે, આના છે એ ઉત્કલન બિંદુના ચડતા ક્રમની અંદર. જો પહેલાંમાં પહેલાં કોણ છે, હાઇડ્રોકાર્બન, તો હાઇડ્રોકાર્બન છે એ શું છે એન બ્યુટેન, તો એન બ્યુટેનનો સૌથી છે ઉત્કલન બિંદુ ઓછું, એના કરતાં વધારે, તો એના કરતાં વધારે ઇથર આવે. જો અહીંયા શું છે, આ ઇથર સંયોજન અને પછી આલ્ડીહાઈડ આવશે, તો ઇથર સંયોજન છે, ઇથર સંયોજન શું છે ઇથોક્સી ઇથેન, તો ઇથોક્સી ઇથેન. ઓકે, અને ત્યાર પછી આલ્ડીહાઈડ એટલે શું થશે, તો આલ્ડીહાઈડ એટલે પેન્ટેનાલ, શું થશે પેન્ટેનાલ, અને ત્યાર પછી પેન્ટેનાલ, અને ત્યાર પછી આલ્કોહોલનું તો સૌથી વધારે છે એટલે તમને ખબર જ છે પેન્ટેન વન ઓલ, શું થશે પેન્ટેન વન ઓલ. ઓકે, તો આવડે બધા વિદ્યાર્થી મિત્રોને. હાલો, તો એની અંદર આપણે શું કર્યું, તો આપણે તેના આલ્કોહોલ અને ફિનોલના છે ભૌતિક ગુણધર્મો છે એ આપણે પૂર્ણ કર્યા. હવે આવતા લેક્ચરની અંદર આપણે એના રાસાયણિક ગુણધર્મો છે, તો એ રાસાયણિક ગુણધર્મોની આપણે વાત કરવાની છે, તો એ આવતા લેક્ચરની અંદર એના રાસાયણિક ગુણધર્મો સમજી લઈએ વિદ્યાર્થી મિત્રો, અને ત્યાર પછી છે એ ઇથોક્સી ઇથેન એટલે કે ઇથર સંયોજનો ભણી લઈએ, એટલે આપણે છે આ ચેપ્ટર છે એ ચેપ્ટર શું થાય પૂર્ણ થઈ જાય. તો એક સરળમાં સરળ ચેપ્ટર છે વિદ્યાર્થી મિત્રો, અને કમ્પ્લીટ છે એ શું કરવાનું છે, આપણે આ ચેપ્ટર તૈયાર કરવાનું છે, એટલે બે ઓર્ગેનિકના ચેપ્ટર છે એ પૂરા થઈ જશે, પછી બે ઓર્ગેનિકના ચેપ્ટર છે એ ચેપ્ટર શું રહેશે બાકી રહેશે. ઓકે, હાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી છે એ શું કરજો, કમ્પ્લીટ છે એ કમ્પ્લીટ તૈયારી કરજો.